હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ વેજીટેબલ પુલાવ. જો તમે મારી રેસીપીને સરસ રીતે ફોલો કરશો તો આઈ પ્રોમિસ કે તમે બહારનો પુલાવ પણ ભૂલી જશો. જો તમને મારી રેસીપી પસંદ પડે તેને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી તમને મારી નવી નવી રેસીપીના વિડીયો મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવીએ વેજીટેબલ પુલાવ. પુલાવ બનાવવા માટે મેં અહીંયા 2 કપ બાસમતી ચોખા લીધા છે અને એના રાઈસ મેં તૈયાર કરી લીધા છે. છૂટા રાઈસ કેવી રીતે બનાવવા એના માટેનું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક આપેલી છે જીરા રાઈસની. તો એમાં જઈને આપ જોઈ શકો છો કે છૂટા રાઈસ કેવી રીતે કરવા. તો હવે હું તમને જેના વેજીટેબલ્સ બતાવી દઉં. વેજીટેબલ પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એના મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. અને મેં થોડા વેજીટેબલ્સ પણ કટ કરીને રાખેલા છે. એમાં મેં અહીંયા 2 નાના ટામેટાં એને ઝીણા કટ કરી લીધા છે. અડધો કપ જેવા ફ્રોઝન વટાણા. મેં અહીંયા ગ્રીન કેપ્સિકમ, અહીંયા બીજું રેડ, ઓરેન્જ અને યલો કેપ્સિકમ જે આવે છે એને કટ કરીને રાખ્યા છે. આ ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે ન હોય તો તમે એકલા ગ્રીન કેપ્સિકમ પણ યુઝ કરી શકો છો. અહીંયા એક નાનું બટાકું, એક મીડિયમ સાઇઝની ડુંગળી અને થોડા ગાજર. આ બધું મેં ઝીણું કટ કરી લીધું છે. તો ચાલો આપણે હવે પુલાવ બનાવીએ. મેં અહીંયા મીડિયમ ગેસ પર એક પેન લઈ લીધું છે. એમાં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. એની અંદર હું 2 ચમચી ઘી એડ કરું છું. તમે આ પુલાવ એકલા ઘીમાં પણ બનાવી શકો છો અને એકલા તેલમાં પણ તેલ અને ઘી બંને હશે તેનાથી સ્મેલ ખૂબ જ સરસ આવશે. ઘીને થોડું મેલ્ટ થવા દઈએ. એમાં હું 1 ચમચી જેટલું જીરું એડ કરું છું. જીરું સહેજ તતડે પછી આપણે એમાં ખડા મસાલા એડ કરીએ. જીરું સહેજ તતડવા માંડ્યું છે. હવે આપણે એમાં થોડા ખડા મસાલા એડ કરીએ. અહીં મેં 3 લવિંગ, 3 નાના તજના ટુકડા, 1 તમાલપત્ર અને 1 બાદિયું લીધું છે. એને નાખી દઈએ. એને તેલમાં સહેજ આવી રીતે શેકી લેવું એટલે એનાથી એની જે સ્મેલ છે એ તેલમાં સ્પ્રેડ થઈ જશે. થોડી વાર પછી આપણે એમાં ઓનિયન જે કટ કરીને રાખી છે એ અંદર નાખીએ. ઓનિયનને સહેજ ગુલાબી થાય ત્યાં સુધી શેકવું. ડુંગળી સહેજ ગુલાબી થાય એટલે આપણે જે વેજીટેબલ્સ કટ કરીને રાખ્યા છે એ એડ કરીએ. સૌથી પહેલાં હું અહીંયા બટાકું, આપણા જે કલરિંગ કેપ્સિકમ છે એ, ગાજર અને ગ્રીન કેપ્સિકમ. સાથે જ હું અહીંયા જે આપણે લીલા વટાણા છે એ પણ એડ કરી દઉં છું. હવે આપણે એમાં મસાલા કરીએ. તમે ટેસ્ટ પ્રમાણે મીઠું, મરચું, તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરવું. અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર
અને 1 ચમચી ગરમ મસાલો. મસાલાને હલાવી દઈએ. હવે આમાં સહેજ પાણી એડ કરીને ઢાંકીને ચડવા દઈએ. થોડીવાર પછી આપણે ચેક કરીએ. બટાકું ચડી ગયું છે એટલે હવે આપણે એમાં ટામેટાં એડ કરીએ. વચ્ચે વચ્ચે તમારે ચેક કરતા રહેવું અને જરૂર લાગે તો પાણી એડ કરવું એટલે આપણા વેજીટેબલ્સ બળી ન જાય. હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને 2 મિનિટ બંધ રાખીશું. આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે એમાં રાઈસ એડ કરીએ. રાઈસને આવી રીતે હાથથી છૂટા કરીને નાખવા. ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેવી અને હવે વેજીટેબલ્સને મિક્સ કરવા. એકદમ હલકા હાથે જ એને મિક્સ કરવું જેથી આપણે રાઈસ તૂટી ન જાય. અને બને ત્યાં સુધી લાકડાની આ સ્કૂપ આવે છે એનાથી જ હલાવવું, કારણ કે સ્ટીલના ચમચાથી જો હલાવીએ તો આપણા રાઈસ છે એ તૂટી જાય છે. આવી રીતે એકદમ હલકા હાથે એને મિક્સ કરવું. બધું બરાબર રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીએ. આપણો વેજીટેબલ પુલાવ હવે સર્વિંગ માટે રેડી છે. મેં વેજીટેબલ પુલાવને સર્વિંગ માટે એક બાઉલમાં કાઢી લીધો છે. આપ જોઈ રહ્યા છો કેટલો કલરફુલ અને એકદમ સરસ આપણો વેજીટેબલ પુલાવ તૈયાર થયો છે. મેં એને થોડું કાજુ અને દ્રાક્ષથી પણ ગાર્નિશ કર્યું છે. આઈ હોપ તમને મારો વિડીયો પસંદ પડશે. થેન્ક યુ ફોર વોચિંગ.